કેમ છો મિત્રો? મજામાં? આ છે મંડાણ લેક વ્યૂ, રાજપીપળાથી નેત્રંગ જતા રાજપીપળાથી 15 કિલોમીટર આવેલું અને કરજણ ડેમના ઉપરના ભાગના પાણીમાં વિકસેલું એક સરસ મજાનું વ્યૂ પોઈન્ટ. સામે દેખાય છે ટાપુ છે, ત્યાંથી જઈ અમે પરત ફરી રહ્યા છીએ. સુંદર મજાની જગ્યા અને એકદમ ઉમદા સ્થળ. ચોમાસાની શરૂઆતથી શરૂ કરી શિયાળાના અંત ભાગ સુધી અહીંયા પાણી રહેતું હોય છે અને પ્રવાસીઓનો ઘસારો ખૂબ જ મોટા પ્રમાણમાં રહેતો હોય છે. તો જો આપ સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા હોય અને આપની પાસે અડધા દિવસ જેટલો સમય હોય અને પ્રકૃતિને માણવું હોય, સુંદર મજાની રીતે બોટિંગ કરવું હોય, તો આપ પણ આ મંડાણ લેક વ્યૂની મુલાકાત જરૂરથી લેજો. અમે આજે ખૂબ જ આનંદ કર્યો છે. વિશેષ આભાર આ નાવિકભાઈનો કે જેના થકી સુંદર મજાની રીતે અમારી સફરને અમે સુવાની બનાવી શક્યા છીએ. ફરી વખત આપને કુદરતી નજારો આપ નીચેના વ્યૂની અંદર જોઈ શકો છો કે કેટલું અદ્ભુત ખુશનુમા વાતાવરણ કે જે હરેકના મનને મોહી લે અને મનમાંથી એક જ શબ્દો સરી પડે, આહા આહા. ગુજરાતમાં પણ આવી જગ્યા છે? હા, જરૂર છે. આપ પણ જાજો, અમે પણ જઈ આવ્યા છીએ. આવજો, બાય બાય.